અરે જુગાર રમવા જ્યાં પત્તું ના ચાલ્યું હકું છું, અને જો પત્તું તો ચાલી જ હોત ને તો વગન રૂપિયા રૂપિયા વાળો થઈ જોત, પણ પત્તું બિલકુલ ચાલતું નહીં. ગમે તે કરીને ગમે તે કરીએ છીએ, પૈસા ગમે ત્યાંથી લાવીએ છીએ, પણ પત્તું ચાલતું સમ નહીં. કેદાર બાબુજી નથી લાવે એ ખારી ગયા 1,00,000 રૂપિયા, અને જીવને ગમે તે કઈ રિક્ષા મેલાવી અને એના પાંચથી 1,00,000 રૂપિયા લઈને અને વેચીને બધા, પણ એકનું પત્તું ચાલ્યું નહીં. કાલ જુગારમાં હું શમ શિખર આવું થાય છે, હરકીથી રમવા નહીં મળતું, એ કઈ પત્તું ચાલતું નહીં. ના હોય તો મને જવા દે અને શાંતિથી છે બેહવા દે જઈ. આજે એકાય બિલ્લો હોય દેખાતું નહીં, શિખર કાલનામાં બધા પટી ગયા ને, એટલે અમુ હારી ગયા ને, એટલે એકાય દેખાતો નહીં. શિખર શોખ ગાયબ થઈ ગયા, શિખર બધા શોખ હોય. પેલો બાબુડો ખોળ ખોળ કરતો હતો અને અમુ જીવણીઓ અંગાતી ખોળ ખોળ કરશે. જીવણીઓ ખોરશે જ કામ, ત્રાસ થઈ ગયો છે આખા ગામ માં, છે ફર્યા જેવું રહ્યું નહીં, એટલે અઠાઈ દબોણો છું. હરખાઈ સમ નહી આવતી આપ. તમે પેલા પેલા ઉગ્રોણી કરો છો એટલે હની હરખાઈ આવે. એટલે હું ઉગ્રોણી કરી મત વારે છે. એટલી વસ્તુ યાદ રાખવાની કે જુગાર રમવા નીકળ્યા હોય ને શુમા કાકા, તો કોઈ દાડો માગણી નહીં કરવી. એટલે માગણી કરીએ ને દાડ કદી જીતતા નહીં. જો મસ્ત ખેલ ચાલુ હતો, તમે જોવો તો 10 નાખો તો સીધા 20 અને 20 નાખો તો સીધા 40. મારું પત્તું ચાલતું હતું, પણ તમે બધું વચમાં ભમરાળ થઈ ને ધખા કર્યા. મેં માગણી નહીં કરી, હું મારા હકના પૈસા માંગતો હતો. આલી દેજો કીધે તને હકના માજ્યા હોય તો. આલી દે સર જીવણિયા, મને 15 લઈ જાશો એના તી આલી દેજો જીવણિયા. એટલે તેમાં હું એકલો હાનો આલું? તમે હાલો તાર સુધી તો ઘણી શાંતિ રાખો કે ના રાખો? તું આલી દે કેટલી કમ હોય એટલે રાગે રાગે પછી આલ્યો. તું પેલા આલી દે એટલે શાંતિ રાખશે. શોમા કાકા તમારે ખબર છે ને, હાલ મારું તો મુઢામ મેલવા રૂપિયો નહીં માર પાસે. તમારા ડોહાબા ને એક બૂન હતો શાંતા ભાઈ, એ હમણાં 2 વાર મોરી મરી ગયો હશે. પછી ખર્ચો ન, અને કોક એમ કુટુંબ ની બૂનો રક્ષાબંધન માં રાખડી બાંધવા આવી હોય તો આલ્યા કી હો રૂપિયા. સમ કે એમાં ખર્ચો ના આવે. આજ સુધી મારા ડોહાઈ ખરું ઓમ રાખ્યું તું, અને મેં ઓમ જ રાખ્યું છે. બંધો કોઈ શકોરું એ થતો નહીં, પણ હું આલ્યું છે ઓમ રાખ્યું છે. જિંદગીમાં જાણું હોય તાણું ઓમ જ મારા પહેણ તો માગતો હશો. તું બંધા બંધા આ બધું ખરું ને, રવા દો ધપો ધપો. સમ ધપો એટલે તમારા ડોહાપા ના બીજા ભાઈ હતા ને, પેલા હું નામ હતું ભૂરોભા કહું, યુવાના બુન પેલો ખેલું ભાઈ આવ્યા તો એ મારા ઘેર ખોરતો ખોરતો કે શોમલો હવારો નો દેખોડો નહીં માર ભત્રીજો. એ તો ગમ માં નીકળ્યો તો પછી જતો રહે તો. હા બુનો ઘેર આવું ને તમારે બહાર જવાનું. એમાં અમે તમારે જેવા નહીં, તે જાહેર માં આલીન અને બરોન વતાઈએ અમે ખરા ને, ગુપ્ત દોન કરીએ અમે, કોઈને કીએ નહીં. તમે જેટલા આલ્યા ને કદી નહીં કહેવાનું કશું. અમાર પૂંજો ડોહો ખરા ને, એવા ગોમો જેટલું બધું દોન કર્યું, પણ આ સુધી છ તકતીમાં નોંધ દેખવાનું કદી તને. અમુ તમારો ડોહો એક ડગલી પહેરીને મોતામાં નેની ડોહી પડ્યો રતો, ડગલી પહેરીને પડી રહેતા પણ દોન કરતા નોંધ ના લખાવતા. ચકોરું નોંધ ના લખાવતા રપો, બધી ખબર છે મને. શું ખબર છે? દોન કરી નાખ્યો, મોટા દોનવીર થઈ ગયા છો તે તમે બધા. તમારું કુટુંબ આખું જેવું હતું અમે જોઈ લીધું. તમે બધા ખરા ને ફૂલનજી કાગરા જેવા છો. એ બધી વાતો આ જુગાર માં, જુગાર માં રાજ રમત રમાઈ જઈ, કોઈ ખબર પડી? રાજકારણ બધું ભળી ગયું હોય મને તો ખેમા બધી ખબર પડી જાય છે. આ કાળિયો કેટલો બધો ચોર નીકળ્યો, કેટલો બધો ચીટર નીકળ્યો, અરે એના લીધે તો હંતા તા ફરીએ છીએ. જો પેલા રહી હતું તું ને, તે પેલા ગોમ ના બાબુજી નો ફોટો મેલી અને જુગાર રમાડ્યું, અને આખા ગોમ વચ્ચે પછી બાબુજી હંગા ઝઘડો કરાયો. ઈવના થી આપડે તો દોત ખાટા થયા, બરોબર થયા કે ના થયા, અને આખા ગોમ માં હાલ હંતા તા ફરવું પડતા હતા. અને પાછો જીવણીઓ બિચારો કશું નતું, પણ ભીખ માજી ની ના હાડું પહેણ થી રિક્ષા લાવ્યો હતો, અને એ પાછી પોલીસ સ્ટેશન માંથી 10,000 રૂપિયા વેચવા લાઈને છોડાઈ. રિક્ષા છોડાય પણ 1,00,000 લીધા ને પશુ કહેતો હતો કે જી ના હોય તો 50 મિલ લે. જીવણિયા લાલચ કેટલી બધી આલી, 1,00,000 રૂપિયા તો લેવરાયા લેવરાયા, તી તો એને એકલાય લીધા, અને આપડે રમવાની છો લાલચ હતી તો તી આપડો ના લવરાયા. અને 40 જીવણિયા પાંકી, પણ હાલ કલાકમાં ડબલ થઈ જાય, હાલ કલાકમાં ડબલ થાય, હું શકોરું ડબલ થઈ જાય, બધા પાયમાલ થઈ જાય ને. ઇન્વીએ પણ છો પત્તું ચાલ્યું લગી રહે,
શુમા કાકા એ વસ્તુ કરવાની હતી. તમારો વોક નહીં કરતા, એક વિચાર કરો કે કાળિયો કેટલો માસ્ટર માઇન્ડ છે. માસ્ટર માઇન્ડ નહીં, લાલચુ સર, લાલચુ. એ તો શુમા કાકા ગુદામાં પૈયા હોતી નહીં અને કરોડ રૂપિયા નું તો પાછા જોર કરે છે. અને રહી જતું તું ને તે લાખ તો જાતો જા, પાછો બહાર આવીને કે છે કે જીવન લાખ પાછા લાભવા હોય ને તો હજી કે મારા પાસે એક પ્લાન છે, ના હોય તો કે રિક્ષા ઉપર બીજા પચા લઈ લઈએ. કિસ્મત માં ખરા ને પૈસા ના હોય ને એવું દેખાય છે કે કેટલી મહેનત કરી કે નવા નવા પેતરા રચી રચી અને પૈસા લાભવાનું કરી, પણ મને નહીં લાગતું તારા મામા નું પત્તું ચાલે કે. મામા આપણું તો પત્તું ચાલવું છે ચાલશે, પણ પેલા જીવણિયાનું શું થશે? એ બધું જવા દે, પણ આજથી તારા મામો તારી મમ્મી ના સોગંદ ખવાઈ દે. આજ સિવાય કદી પત્તું નહીં પકડે. મને ખબર પડી રહી છે કે મારા નસીબ માં અમુક પૈસા નહીં ભોળા. જીવણીઓ તો આવશે તો ખરો કા મામા, સેમ કહીને પૈસા આપણે લીધા છે એટલે. પણ આપણે ખરા ને કેટલી જગ્યા લોચા વાગે ઘેર, તારી મમ્મી ના લોચા, ગોમમાં બાબુરો ના લોચા, અને આમ અત્યારે જીવણીઓ ના લોચા. અને મામા હું તો એમ કઉ છું, સેમ આટલી બધી પડતી આવી જાય આ તહેવારોમાં? જીવણિયાના પાણી થી પૈસા લીધા, જીવણિયાના જા, ખેમલા યુવાના જા, આપણા જા, તેના માની કોઈને લાગ્યા તો ના. એમ લાગે પણ આપણા નસીબમાં પૈસા ના હોય ને એવું દેખાય છે કે. પેલા બે ના તો હોય કે ના હોય, કાલે એના નતા રમતા વગણ પૈસે. હું તો સેવા સેવા આઈડિયા મારી પૈસા લાવું છું, પણ અમુર તો પત્તું જ ચાલતું નહીં કે. અમે શું કરવાનું કયો, તહેવાર માં લાગે છે બધા. બાબુરો તો જો બોલતો હતો ને, પણ એમાંથી કશું કર્યું હોય એવું લાગતું નહી, કારણ કે પોલીસ ની બીક બતાવતો હતો ને, પણ પોલીસ તો ગમો આવી નહી. આવી છે પોલીસ નહી આવી, પણ પેલી પોલીસ મુસાળી પહોંચી વળશું. જીવણિયા તો ખબર નહી, આપડે ખરા જીવણિયા તો ગમે તેમ કરી ફોલાઈ ને ઘેર વર્તો કરી દે. હું અમે ઘેર જતો છે, રિક્ષા નહીં હું લઈ જાય. રિક્ષા વગર રિક્ષા નું ટેન્શન ખરું. જીવણિયા આપણા હટાણા નું ટેન્શન હતું, અમે એને રિક્ષા નું ટેન્શન છે. ભણા એને આપડે નતું કીધું, લોભ માં લૂંટણો છે કે. પણ આપણે મામા કીધું તાણા આવ્યો કે જીવણીઓ, જીવણીઓ તો હારો કહેવાય. આપણે વાત આવા કોમ ના કરીએ મામા. પણ ભણા આપણે કોઈ એનું ખોટા પૈસા નતા કરવાના, કારણ કે ડબલ થયા હોય તો આલી નતા દેવાના. પણ ડબલ થાય તાણે ક, અને આપણે શિયા દાડા કોઈને આલી દીધા. અમને વલ્લ દેખાતા છે એમ નહીં, પણ એ કઈ આવ્યો લાગતો નહીં. ઓ જોક પહેલા ખાના બેઠી બે ટોપીઓ કેટલા જતા રહ્યા છો મોતો ખુશીઓ લઈને. મોનો ક ના મોનો ભણા રે, ભીખમાં દીકર મોતા જાડ્યા લાગે છે. આમ હોય ના બે હોય ને, આ કામ થઈ છે એટલે જા છો. જીવની વાંચો રાતે ઘેર આવ્યો નહીં હો. તુમા કાકા હું ઘેર જાય એના હાડુ ને રિક્ષા લીધી કમાબા એક ઓર આપડે મેકાઈ ના દેવ રાય. પંકારી એકલી બોલતી હતી. ઓહો ખેમા તો સેમ પાછો જગ્યા બદલી નાખી. તમે બદલાઈ અમારે તો કીધું હોય આપવાનું જ નહીં. અમારે પાહન સેમ આપવાનું કોમ સારે. તમે તો અમારે બરબાદ કર્યા, ભિખારી કઈ નાખે કરીને મેલ દીધા. બાબુરો તંબુરા માં પહેરી ગયો, પૈસા નતા આલે કોઈ તને 30,000 રૂપિયા જાતે તારે ખીચામ ગયા, તારી લાલચ માંથી લીધા હતા. તમે પહાણ રહી લાલચ ચલાવો એટલે ખેમા બે કલાક માં બધા ડબલ થઈ ગયું. બે કલાક માં ડબલ નતા થતા, તમે સિંગલ થઈ જાય એમાં મોહ કરું રે. એટલે કોઈ તું એકલો સિંગલ નહીં થયો, હું એ હંગાતી લૂંટાઈ જો છું અને તમારા નસીબ ના લીધા. બાકી એકલો જવો જ ને તો મારું પત્તું તો ચાલતું જ હોય છે. તમારું પત્તું ચાલ્યું જોયું, તારું સાંજ ચાલુ હલે. જિંદગી માં કદી કદી સારું કર્યું છે, કદી પાંચ પચી કોઈને હાલ્યા છે. એ બધું લડવાનું પડી મેલો, અમે મોહ કરશું. આ દેવું કર્યું છે તે પૈસા જીવણી કેમ કરીને આલવાના.
શામ શામ કરે લેતા હરા લઈ જશે તો ના ના મોટા ઉપર તો કઈ બેઠા હતા ડબલ આલ્ક્યુ ડબલ આલ્ક્યુ સરપંચ તો મોટા ઉપર લઈ લેતા હતા તો અમે હલવાઈ પડશી તાન મોટા ઉપર કેમાં નતાલે જીવણી અને જીવણીઓ હારો કહેવાય ઈની રિક્ષા મેલીને આપણો પૈસા તમારો તો જીવણીના પગ ધોઈને પાણી પીવો પડે ના કહેવાય લાલચમાં લાલચમાં બચારાની રિક્ષા મે કઈ દેવરાઈ તમે તો મે મે લેવરાઈ મે મે લેવરાઈ ના મે મે લેવરાઈ એક ના લે મે લેવરાઈ હું તો કીધું આપણા બધા પૈસા વાળા છે ને એટલે મેં પૈસા લીધા હતા તમારા માટે મેં કર્યું હતું આ બધું પૈસા વાળા તમારા એકલા માટે નતું કર્યું પૈસા વાળા તો શું રહ્યા ભીખ માંગી હોય પછી અમે કોણ ભીખ માંગશે બધાય કેમાં હું તો હું કેવું ખબર હોવ આનો ગુદામો કેમાં જવાબદારી સરપંચને લીધી લે આ લીધે આપણે છૂટા લ્યો રાતી હાલે રે છૂટા એટલે શે રીતના છૂટા છૂટા જ ક અમાર 3000 તમે મંગળદા પાસે કેમાં જો બોર્ડ ના બોલતા હો નગર ટોપીઓ લેવા નહીં રો વાયકન હાલ ગુજો ખાલી છે કશું હાલ લેવું નહીં ખાલી હોય એટલે હજી કોઈ જીવણીએ કોઈ આપણા ભાણું ગુરાણી નહીં કરી એને ગમે તે રસ્તે ખરો ને પોહલાઈને ગમમાં વાતો ના થાય ને એ રીતના આપણે ખોનગી કોમ કરવું પડશે ખેમા જો એ માથામ ખાણવાનું નહીં પૈસા હલવા પડશે કશો વધો નહીં કોક કરી કશો વધો નહીં ટાઈમ લાગશે હું તો કહું છે રીતના પૈસા પાછા હાલવા ને એરે અત્યારે વિચારવાનું કરો જીવણીઓમાં હાલના હાલ કહી દે તો હાલના હાલ તો આપણા પાયણ કોઈ નહીં આખા ગમનું પેપર છે રે જીવણીઓ કેમાં જો ફરશે કે હ કેમાં તમારે બધે મારી આબરૂએ તો હ હું તો તારું તો જીવણીયા નાજ મુડા ઉપર પૈસા મારું 3000 રૂપિયા તમાર પાંચ આ તો મોટું મોટી ખાલી વાતો જ કરશે કશું નહીં કરે પછી સીધું શું મકા કહી દેવાનું તે શું મુકા કો ગમે તે જ લાઈન આલી દી એટલે મોટી મોટી વાતો કરું તું મારા પાસે છો છે પણ તમે મારા મોટી મોટી વાતો કર આચી વાત કે હાશો બોલો તું મોટી મોટી વાતો કર હું મોટી મોટી વાતો કરતો હોય સોડિયો પારસ હાલ હાલ તે મારા તી ને હાઈટ તમે આલી દેજો તો હું મોટી મોટી વાતો કરતો હોય તો શું થી લાવ લે તો તાસ હોય ના ના મારા તી ને હાઈટ તમે આલી દેહો આલી દેહો તમે કોઈ ભાઈ નહીં આલે જાહેર તો પછી બેહીરો કે છો અંતિતિ પંચાયત એ મોટી મોટી વાતો કરે તન તું તન છે કે જાણે જાણે વાતો કરે તન આલ દેખ તન તું તન તો પછી ખેમાન કેવાન છો અવસ્થા ને પેલા આપરું વિચારવાનું હોય અરે કરોજવાનું માપનું રાખવા તોરું પૈસા લેતો છે મારા લાગે છે અમે હાલવા પર એટલે કરોજવાનું કીધું આ બેજો આલી દેવાના હતા પણ એ તો ચાલ્યું ના આલી દેવાને આલી દેવા પડશે અમે તમે બધા લડવાનું કરશો ને પૈસાનું આયોજન કરો આપણા જીવણિયાનું અને હું આની ટોપી વેચી લાવું પૈસા કોણ આયોજન કરી દે તું આયોજન તો કરવું પડે કે પણ ટી પડે છે તે હાલ મુઠા ઉપર માર દો ના તો લેવડા કે નથી ડબલ કરી એટલે 3000 રૂપિયા જીવણિયો મની દે એમ નહીં પહેલા ડબલ કરી ડબલ નહીં કરવા પહેલા સિંગલ થઈ જાય છે ખબર છે ને જીવણિયાનું હું કરું મારું તો મગજ કોમ હાલતું નહીં એટલે તારું મગજ કોમ નહીં હાલતું ના અને મારું હાલે છે મારું હાલે કોમ હજી તો આલી દો જોક મારી ટાલ પાડી નાખે તું અમે છોકરા તાર બાલ તાર માથામ તાર અમે ટોપુ પહેન તો ફરે છે હું તો કઉ છું તારે કોઈ જરૂર નહીં હાલ કોઈ તો છે નહીં બીજું કોઈ નહી મગજ કોમ નહીં આવડતું નહી બાકી બધો રસ્તો છે ખેમા આપણે બધા પૈસા વાળા હજી છીએ ને હજી એવું શકે ના હોય હજી ખેમા લંકા લૂંટાઈ નહીં જઈ એ તો જીવણિયાના ઘેર રહી કે જીવણીઓ લૂંટાઈ ગયો એ મૂર્ખા એ લંકાની વાત નહીં કરતો આપણી વાત કરું છું હું તો કહું હજી કોઈ ખેમા વાત ચાલે હજી કોઈ બાજી હારી નહીં જ્યાં હજી ખરો ને કુલડી મોજ ગોર છે હું તો કઉ છું હજી 4 જણા પછી વાત રહે ને અને પૈસા વાળા થઈ જાય જીવણિયાનું મોઢું બંધ કરી દઈએ અને પેલો બાબુરો શેરી પડ્યો છે ને પોત પછી એના મોઢા મારી દઈએ એ વાત સાચી કરી આ રસ્તો ખરો ને શમા કાકા ના હાથમાં છે શમા કાકા ના હાથમાં અમારું ખેમા બેનું કમાલ સરપંચ બે જે કરશું ને કમ્પ્લીટ કરશું આપણા તૈના માટે જ કરીશું જીવણિયા વચ્ચે થી કાઢી નાખશું આપણે જણા ભેગા થઈ છોગન ખાઈએ કે કોઈને દેવા વાળો મેળવો નહીં અને આ છેરી સોમલા અને ખેમા આ ડખો પટી જાય ને એકબીજાને દેવું પટાઈ દે ને જુગાર બન કદી પત્તું પકડવાનું નહીં પકડવાનું કદી વાત સાચી કર્યો બરબાદ થઈ ગયો પાડે તો બે લાફા મેલ્યો વર રાખજો તું બે મેલે મું સીધા 4 મેલે આરે મું જુગાર નહીં રમવાનું કદી અનુભવ થઈ ગયો હા એમ શું કહું છું
આ ખરો ને છેલ્લી ગાથ છે આપણી. બરાબર. અને હંમેશા માણસ ની છેલ્લી ગાથ આવે ને એટલે પાર પડી જ જાય. પેલું મેલ્યું છે ને લાખ રૂપિયા દોઢ કરી દે. સરપંચ હું કોઈ જીવનિયા જેવો નહી ગોડો, તે મેકી દઉં તમને પૈસા આપી દઉં. જો કોઈ સેવી વાત કરો છો તમે બે નક્કી ખેમારે ટૂંપો ખવડાવશે ગોમ ચો તાવ. એ તો વાત કરો હલિયા. અલે અત્યારે આપણો તાવ આવશે એનું નહીં દેખો. ના કોગળાવજો મારા વાત કરો. આજા પૈસા મું લઈ લે. કેતો તો મારો ભાઈબંધ છે. કેતો તો મારો ભાઈબંધ છે. મારી દઉં ને ઈદાલ મારી સાચી ઉપર મિલજો. રૂપિયા હું કરવાના કૂતરો હુંકતો નહીં. રૂપિયા રૂપિયા કરો. બીજી સાર નજર પર છે. બસ હેતર ઉપર બીજું કોઈ છે વેચવાનું. મારા પાંચ છે કશું. મારે કટકુ એ જમીન નહીં કહો ને નહીં. તમારે પાણી વાત નહીં તો તમારા માટે પોસ વીઘા લીધો. શું વાત કરો છો? મને નહીં લાગતું ખેમા અમાથી બહાર ના કરીએ. હું તો કહું દાવાની બાટલીઓ લાવો. કાલ તાવ આવે તો તે લાવ્યો. તૈયારી રાખો. જીવણી આવે કે બાબુ આવે પીજો. અમું રમ્યા મારો લેવા દેવા. હું નહીં પીવું દવા. એનું પીવે પીવા પીધી હતી. કાલ તાવ આવે તો તે અલે એ દવાની વાત નહી કરતો. પેલી ઝેરી દવા હોય એની વાત કરો. સરપંચ હાથ કરો તો 30,000 રૂપિયા વાલે મરી જવાનું. બોલો લાખો 30,000 રૂપિયાનો સવાલ નહીં ખેવા. ગોમો આબરૂનો સવાલ છે. બોલો આખા ગોમો કે હ એટલે હું જવા પી જવાની. અમે જીવણિયાના પૈસા વાલે થોડું મરી જવાનું હોય ખેવા. અમે આબરૂ વાલે કે પૈસા વાલા આ રહ્યો ને આ મોણસ રહ્યો ને પૈસા કોને તો પૈસા વાલા છે. શું પૈસા વાલા આજ સુધી બધા ઉપર જે છે સાથે બધી જો મોટો મોટો લેતો હતો. અમે તો ગુપ્ત દોન કરીએ છીએ. અરે તકતીઓ નહી મરાય ખેમા. એના ઘેર કૂતરું એ લેટ પોકા ને તો રોટલો ના પાડતો. ગુપ્તદાન કરતો હે રે. ના ના ગોમનો કૂતરો તવે રોટલા ખાવે. હવે ઢગલી હારી ભરી નહી ગુપ્તદાન કે હારે. જ્યાર સુધી હું જોણું છું ત્યાર સુધી મારો ડોહો મને કઈ જ જશે કે પુંજાની રોજ અડધો રોટલો પોકારતો હું. પણ છતી દોન કર્યું છે ઓ બાજરી રોટલા. દોન કરવાની તો વાત જ ના કરતો પાછો. અને ચેડી આયા ને દૂ ભરવા પે જો પુંજા ડોહા પાડી ના માથા બાલે નતા. ગમે તે કરીને આ બધાન ભેગો થાવ અને પૈસા લાવ. પૈસા લાયો તાણે મારી રિક્ષા છૂટી થવા કા પેલા મંગરિયા નીકળ થી એમનામ તો સાથી મંગરિયા આલા. લાખ રૂપિયા માં રિક્ષા મેલી છે. આ પોલીસ સ્ટેશન હતી તે 10,000 માં છૂટી કરીને લાવ્યો અને પાછો ડબલ ની લાલચ માં પાછી મંગરિયા નીકળ લાખ રૂપિયા માં મેલી. પણ ગમે તે કરું આજે પૈસા લીધા વગર ના મેલું. તને પણ પૈસા લેવાના છે. ગમે તે પણ શોખ ભેગા થાય તો પૈસા તો લઈ જ લેવાશે. રિક્ષા છોડાવવાની છે મારા હાટું. ઓહો તો કોઈ દેખાતું જ નહીં આજે. મનો ને મનો મારા પૈસા લઈ જશે ને એમાં નહીં આવેલા રે. ઓહો જુઓ કે ગોમ મેલી ખાડા માં બેઠા છે. એવા મનથી કા જીવન ભારા ના કા. કેટલા જઈને સોટ્યા છે પણ પૈસા તો લીધા વગર નહીં મેળવાના આજે અમારે. આવ્યું વાવાઝોડું. આવ્યો મામા જીવન. એ તમારું ને પીવું કે તમારા એક કોગરાય મારા આબુ નહીં. પેલા મારા પૈસા લોન કરો હાડો. ચા તો પીવો. એ ભણિયા તું તારી રીત માં બોલ. તારા કશું વચમાં બોલવાનું નહીં. તારા મોમાં હું બોલું છું. ચાનું કઉ છું જીવન. હું ચાબા નહીં પીતો. ઠંડો પર હવે ઠંડો પડું. તમારી લાયમો લાયમો તો હું ઘેર નહીં. જો ઘેર આશી રાત પેલા ઓટલા હોઈ રહ્યો છું. તમે ઓરમાં જો ઘર બનાવે છે ને ઘેર ની ઊંઝો હોય તો ઓટલા મનુષ્ય આવે છે. અરે લંકારી ને કાઢી મેળો છે. એમાં તો હું રિક્ષા ફેરવતો હતો. અમે ખબર પડી કોઈ ચાલતું નહીં ઘેર એટલે મારો ઓટલા પર હોઈ રહ્યો. મૂછો પાછા આવડી આવડી રાખે છે. ખેમા મૂછો એમનામ નહીં રાખતો. ઘેર તો ઇજ્જત નહીં પણ ગોમમાં ઇજ્જત છે મારી. હો અને તમારી બધોની કાઢીને મેલી દેવી છે ઇજ્જત. જો હો રાખો ગોમ વાળા ખાવાલ છી. અરે ગોમ વાળા ખાવાલ કે નાલ. પણ તમે મારા પૈસા લોન કરજો. હા મારા પૈસા જમો કાકો આલે છે. એ સુમલા લાય 30,000 રૂપિયા લાય તું. મારો વ્યાજ નહીં લેવું કશું નહીં લેવું. ખાલી મૂડી મૂડી આલ દેજો સરપંચ 30,000 રૂપિયાનો. જીવણિયા હું એકલો છોથી લાઈને આલું એમ કે. છોથી લાઈને આલું તું નતો લે. એક રંબામાં તે
તારે હાલવા પડશે, ખેવડા તારે હાલવા પડશે, સરપંચ તમે હલાવો હેડો. ના તો નહીં પાડે ને, હજી ના તો નહીં પાડે ને. શાંતિજી બે જીવન રાગ રાગ બધું થા બે. શાંતિરાજ શાંતિરાજ ઉતાવળ નું કામ કરવું ખેમા ખરા ને અમારા મગજ માં એવા ફિટ થઈ જશે ને, દૂધ ધોઈ ને હાલવાના છે. અરે હાલ હાલ્યો, દૂધ નહીં ધો, પાણી નહીં ધો, મને તો ખાલી રોકડા પૈસા દેજો. જીવનલાલ એક વસ્તુ સમજી લો, જો ખેમા મારી વાત સાંભળો, એક ઉદાહરણ વાપરી લો ખાલી. ઓબો હાલ વાયો, હાલ કેરી મળે ના મળે મળે, મને કયો ના ના પૈસા ની વાત પછી. ઓબો હાલ વાયો, હાલ કેરી મળે, મારે કેરી નહીં ખાવી કે ઓબો નહીં બાબો, મારે પેલી રિક્ષા છૂટી કરાવવાની, પૈસા હાલવા કરો હેડો. બીજું કોઈ નહીં વળે, રિક્ષા નું ભૂત વર્જું લાગે છે. મારી રિક્ષા તો ચાલે, આ તો મારા હાડું ની રિક્ષા છે. તો પછી ચિંતા હમુરજી કરવાની ના આવે ખેમા, તાને પછી તારી તો નહીં કહ, તમારી આપણું નહીં ગોમો, પણ મારા હગા વાલી આપણું જાય નું હો, હાડું તો કહી દેવાનું કે બહાર પડી જશે. બોલ્યા તું બોલ્યા ગણ બેસ, આપણને ખબર છે રિક્ષા ગીરવે મેં કીધા, હાડું ખબર છે કોઈને ખબર નહીં, પણ વાત બારે બાર દબાઈ દે. તમારે હું કહી દેવાનું, અમદાવાદ ભાડો કરવા મોકલી છે. અને હું તો એમ કઉ છું, અમે પટી ગયેલી છે કે એન્જિન માં ના મોકલી છે, ઘણા રસ્તા છે જીવાણ ઘણા. અને મારે એવું જુઠ્ઠું બોલતા મને નહીં આવડતું તમારું ગોળી. આશા નો સત્યવાદી થઈ ગયો પાછો, તમારા વાદે સર્વે મારા રિક્ષા છે, ઉપર થી 10,000 રૂપિયા વ્યાજ માં લાયો અને પોલીસ સ્ટેશન ભર્યા ને રિક્ષા સોળાઈ હતી. અમે હું કરવાની જીવણિયા, તો આ પૈસા માં કોઈ મારા એકલા નો સ્વાર્થ નતો, બધો કરોડપતિ નો સપનો જોતો હતો. એસી વાળી ગાડી માં તું ફરત, કોઈ મને બેહારત લંકારી બેહારત, કદી પૂછો તે ના તું. અને કોઈ તારા પહાણ ઇન પૈસા નતા લીધા જીવણિયા, ચોરી કરી આવું તો પછી તને પૈસા તો હગવા પડશે. તમારા ઘેર થી પૈસા જબરજસ્ત પ્લાન છે, પણ તારો ભાઈ માનતો છે નહીં કે. સોમલા તમે બધા પૈસા નહીં આવે ને તો મારા પહાણ પાસે એક રસ્તો છે, દવા પીને મરી ગયો અને નોમ સોમલા નું લખ્યું. મારા ભાઈ વાત સાચી કરી, મારા એકલા નું નોમ હાલ લે, મારા એકલા નું નોમ હનો હાલ. આ બધા નહીં દેખાતા, અમે હાલવા તો તૈયાર છે, બાકી તું હાલવા ના પાડે. તમે પેલા બાબા વાળા ઉપર કીધા લેવાની એની વાત કરો, હાલ રસ્તો સોલ નહીં થયેલો તો નહીં કરો. હું તો કઉ છું આનું નામ હાલી દે, આનું નામ હાલી દે જીવનલાલ. અરે દવા પીને હું તો કઉ છું બાર ના પડેલો તો કુવામ પડી છે. તું તાર મરી જા, મરી જા, મને ફાયદો જ છે. જોઈ ને જોઈ ને ફાયદો કે હા હનો ફાયદો, હનો ફાયદો મરી જાય એટલે બધું ભાગમત મારે, બધું તારું લૂંટી લેવું છે. જો છોમલા તમે પૈસા નહીં લો ને તો પેલા ટૂંપો ખાય, પછી દવા પીવે, પછી કોમ પડે. એમ નહીં કેવું, હારું છું બહાર આવ્યો, એમ નહીં કેવું. મારી વાત તો વેચે છું, એમ નહીં હારું કે હું પેલો ટૂંપો ખાયો પછી દવા છે જ ના પીએ, કુવામ છે રીતના પડશે. એ વાત સાચી ખેમા, આ ગોડો છે. એક કોમ કર, ટૂંપો ખાઈ ના મરે તો પછી દવા અમે પાહું, અને પછી દવા પીધે ના મરે તો સોમો કાકો કુવામ ના કરું. હું તો કઉ છું કઈ નાખ્યો, આ બધા હું તો કઉ છું, આ કોટો ખરો વાગે એવું લાગે છે. વચ્ચે થી જતો રહેતો સારું, ગમે તે રસ્તો પૈસા તો લાંબા તો પડશે જ, ગમે તે કરીને ઘેર તો જવું પડશે. પવના વાદે રહ્યો ને તો મારી રિક્ષા મંગરિયા નથી, મારા ઘેર નહીં આવે. ગમે તે કરું પણ રિક્ષા તો લાવું, ના તો ઘેર જવા દે, ઘેર તો પૈસા મળશે. હા ઘેરે પૈસા તો નહીં, પણ હા મારા લંકાળીનો કલ્લો પડ્યો છે, ના હોય તો એ રહ્યો કલ્લો કિલો નો છે, તે વેચી મારું એટલે 50-60 હજાર રૂપિયા હાલ તો ભાવ તો સહજ, ના હોય તો એટલા પૈસા આવે ને તો મંગળિયાનાલી રિક્ષા તો લાવું, કા લે રિક્ષા લાવું એટલે પછી તો ભાડો કરે ને એટલે પછી પૈસા લાગે તો ગાલ દો મંગળિયા, એમ કરી કોક તો કરવું પડશે. ના કોના વાદે મારી રિક્ષા મને નહીં લાગતો ઘેર આવે.
જય માતાજી. મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.